આજે હું લઈને આવી છું બ્રેડ પકોડાની રેસીપી, જે વરસાદી માહોલમાં ગરમા ગરમ ખાવાની મજા જ આવી જાય છે. છોકરાઓના લંચ બોક્સમાં કે પછી ચા સાથે નાસ્તામાં અથવા રાતે ડિનરમાં પણ લઈ શકો છો. પરફેક્ટ બ્રેડ પકોડા બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જોવો, લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી મારી બીજી નવી રેસીપીની નોટિફિકેશન પહેલાં તમને મળે. અને હા, રિવ્યૂને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. પહેલાં ગ્રીન ચટણી બનાવીશું. તેના માટે મેં અહીં મિક્સચરના નાના જારમાં 1 કપ લીલા ધાણા, 4 લીલા મરચાં, આદું 1 ટેબલસ્પૂન, શીંગ 2 ટેબલસ્પૂન, લીંબુનો રસ 1 ટેબલસ્પૂન, ખાંડ 1 ટેબલસ્પૂન, મીઠું 1/2 ટેબલસ્પૂન. હવે આની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. ચણાના લોટના ખીરા માટે મેં અહીં 3 કપ બેસન લીધો છે. તેમાં હળદર 1/2 ટેબલસ્પૂન અને મીઠું 1 ટેબલસ્પૂન. અને હવે પાણી થોડું થોડું કરીને ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું અને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. ખીરુંને ચમચી ઉપર કોટ થાય તેટલું જાડું બનાવીશું. તમે જોઈ શકો છો કે ચમચી ઉપર સરસ કોટ થાય છે, તો આપણું ખીરું તૈયાર છે. હવે સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં મીડિયમ સાઇઝના 4 બટાકા બાફેલા લીધા છે. લીલા મરચાં 1 ટેબલસ્પૂન, હળદર પાવડર 1/2 ટેબલસ્પૂન, લાલ મરચું 1/2 ટેબલસ્પૂન, ગરમ મસાલો 1 ટેબલસ્પૂન, આમચૂર પાવડર 1/2 ટેબલસ્પૂન, મીઠું 1 ટેબલસ્પૂન, ખાંડ 1 ટેબલસ્પૂન, લીંબુનો રસ 1 ટેબલસ્પૂન. અને હવે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. નેક્સ્ટ આપણે એક બ્રેડની સ્લાઇસ પર ગ્રીન ચટણી લગાવીશું. બીજી બ્રેડની સ્લાઇસ પર સ્ટફિંગ જે આપણે રેડી કર્યું હતું તે લગાવીશું. ગ્રીન ચટણીવાળી સ્લાઇસને સ્ટફિંગવાળી બ્રેડ પર મૂકી દઈશું. ફ્રાય કરવા માટે પહેલાં બેસનના ખીરામાં 1/8 ટીસ્પૂન સોડા ઉમેરીશું અને મિક્સ કર્યા પછી બ્રેડને ખીરાથી કવર કરી લઈશું. કવર થઈ જાય પછી એકદમ કેરફુલી તેલમાં એડ કરવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે. અને હવે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાનું છે. પકોડું સરસ ક્રિસ્પી તળાઈ ગયું છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈએ અને કોઈ કટર કે છરીની મદદથી કટ કરીને ગરમા ગરમ જ સર્વ કરીશું.
પકોડાને ટામેટા કેચઅપ કે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરી શકો છો. બ્રેડ પકોડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે પણ એક વખત જરૂર બનાવો.